હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. તો આપણે સ્ટાન્ડર્ડ 6 ઇંગ્લિશ ગ્રામર એમાં આપણે આગળ જોયું યુનિટ નંબર 1નું નામ હતું ધીસ, ધેટ, ધીસ અને ધોસ. એ આપણે જોયું, એના સ્વાધ્યાય જોયા. આઈ હોપ તમે તમારી ગ્રામર બુકમાં કમ્પ્લીટ કર્યું હશે, વિડીયો જોઈને સમજાય છો અને જે આપણે બુકમાં લખવાનું કીધું હતું એ લખ્યું બી હશે. તો હવે આપણે યુનિટ નંબર 2 પાર્ટ 1 જોવાનો છે. તો એમાં છે ફોર્મ ઓફ ટુ બી. તમારે તમારી ગ્રામર બુકમાં પેજ નંબર 12 બહાર કાઢવાના રહેશે. તો એનું નામ શું છે? ફોર્મ ઓફ ટુ બી. હવે ફોર્મ ઓફ ટુ બીનો અર્થ શું થાય છે કે વર્તમાન કાળમાં એમ, ઇઝ, આર અને વોઝ વેર જે યુઝ થાય છે તેને શું કહેવાય? ટુ બીના રૂપ કહેવાય છે. તો અહીંયા આપણને પ્રાસ્તાવિક ફોર્મ ઓફ ટુ બી આપી દીધા છે. તો એમાં શું કીધું છે? ચાલો વાંચીએ કરીને આપણને પહેલાં રીડ કરવાનું કીધું છે. મતલબ કે આપણને એક્ઝામ્પલ આપ્યા છે, એના થ્રુ આપણે પહેલાં સમજી લેવાનું છે. તો જોઈએ. આઈ એમ અ રાહુલ, આઈ એમ અ સ્ટુડન્ટ. હું રાહુલ છું અને હું સ્ટુડન્ટ છું. અહીંયા આપણને આઈ સાથે વર્તમાન કાળનું એમ આપી દીધેલું. શું આપેલું છે? એમ. આગળ આપણે આખું કોષ્ટક જોઈશું, પણ આ એક્ઝામ્પલ થ્રુ આપણે જોઈશું. તો આઈ સાથે શું આપ્યું? એમ. હવે આઈ એક જ એવો છે કે એની સાથે શું યુઝ થાય છે? તો કે એમ. અને એ વર્તમાન કાળમાં આઈ એમ અ સ્ટુડન્ટ. તો બંને વાક્ય છે એ વર્તમાન કાળમાં આપી દીધેલા છે. હવે નીચેનું જોઈએ તો હી ઇઝ મિસ્ટર મહેતા, હી વોઝ અ ટીચર. હવે પહેલું વાક્ય છે, હી સાથે શું યુઝ થાય છે? ટુ બીનું રૂપ વર્તમાન કાળનું ઇઝ. શું છે? ઇઝ. એક વચન તરીકે ઇઝ ઉપયોગમાં આવે છે. તો હી ઇઝ મિસ્ટર મહેતા, તે મિસ્ટર મહેતા છે. હી વોઝ અ ટીચર. હવે વોઝ આપી દીધેલું છે ભૂતકાળનું ટુ બીનું રૂપ વોઝ. હી સાથે એક વચનમાં શું આવે છે? વોઝ. તો હવે નીચે એ રીતે જ આપેલું છે, હી ઇઝ રાજેશ દેસાઈ, હી ઇઝ માય અંકલ. શું કીધું છે? આ છે રાજેશ દેસાઈ છે, એ મારા અંકલ છે. તો સામે હજી એક પિક્ચર આપેલું છે. વી આર કોલેજ સ્ટુડન્ટ્સ ના, વી વેર સ્કૂલ સ્ટુડન્ટ. શું કીધું છે? વી આર કોલેજ સ્ટુડન્ટ ના. હવે આર છે બહુવચનમાં, વર્તમાન કાળમાં આર છે ટુ બીના રૂપમાં, તો એ બહુવચનમાં ઉપયોગમાં લેવાય છે. અને વેર બી ભૂતકાળમાં બહુવચનમાં ઉપયોગમાં લેવાય છે. વી વેર સ્કૂલ સ્ટુડન્ટ્સ. તો નીચેનું વાક્ય છે ભૂતકાળમાં આપ્યું છે અને ઉપરનું વાક્ય છે એ વર્તમાન કાળમાં આપી દીધું છે. શી ઇઝ કલા ભટ્ટ. શું કીધું છે? હવે શી સાથે શું થાય? તો કે હી, શી, ઇટ સાથે ઇઝ ઉપયોગમાં આવે છે ટુ બીનું. તો કે શી ઇઝ કલા ભટ્ટ. તો શી ઇઝ માય આંટી. તો બંને છે એ વર્તમાન કાળના છે. હવે સામે પિક્ચર આપેલું છે. તો યુ આર માલા. કોણ છે? તું માલા છે. હવે યુ છે બહુવચન તરીકે બી ઉપયોગ થાય છે, કારણ કે યુ છે એ આપણે બીજાના સંદર્ભમાં વાત કરીએ છીએ. તું, તમે તરીકે આપણે યુઝ કરીએ છીએ. યુ આર માલા, યુ આર અ નર્સ. તે શું છે? નર્સ છે. યુ વેર ઇન ધ ક્લિનિક ટુડે મોર્નિંગ. યુ વેર. શું કીધું? સવારે. ટુડે આજ સવારે એ ક્લિનિક ગઈ હતી. યુ વેર. વેર હવે છે ભૂતકાળમાં છે, એ ઓલરેડી ત્યાં ક્લિનિકમાં છે. તો બે વાક્ય છે આર છે વાળા એ વર્તમાન કાળમાં, અને યુ સાથે વેર યુઝ થાય છે બહુવચન, એ ભૂતકાળમાં આપી દીધું. હવે આ જોઈએ તો માય અંકલ એન્ડ આંટી વેર એટ માય હાઉસ યસ્ટરડે. હવે આપણને જોઈએ તો આપણને કેમ ખબર પડે કે આ ભૂતકાળમાં છે? તો કે માય અંકલ એન્ડ આંટી. હવે એ તો છે એ શું છે? બહુવચન થયું. અને હવે અહીં આપણને વેર છે એની જગ્યાએ બ્લેન્ક્સ આપી હોય, તમારે ફિલ કરવાની હોય. વોઝ વેર અને ઇઝ કરીને 3 ઓપ્શન આપેલા હોય. એટ માય હાઉસ યસ્ટરડે એ રીતે તમને આપી દીધું હોય, તો તમારે શું મૂકવાનું રહે? તો એ તમને ખબર હોવી જોઈએ. તો કે યસ્ટરડે, તો એ શું થયું? ભૂતકાળ, ગઈકાલ જે પતી ગઈ છે. તો એની સાથે બહુવચન, એટલે બહુવચન કેમ આવ્યું? તો કે માય અંકલ એન્ડ આંટી. 2 કરતાં 2 છે, 1 કરતાં વધુ છે. તો શું આવે છે? બહુવચન. તો શું આવશે? વેર, ભૂતકાળ. હવે છે ઇટ ઇઝ અ બટરફ્લાય, ઇટ ઇઝ એન ઇન્સેક્ટ, ઇટ વોઝ ઓન ધેટ ફ્લાવર. શું કીધું? ઇટ ઇઝ અ. હવે હી, શી, ઇટ સાથે ઇઝ આવે છે, એ એક વચન છે. ઇટ ઇઝ અ બટરફ્લાય. આ શું છે? બટરફ્લાય છે, પતંગિયું છે. ઇટ ઇઝ એન ઇન્સેક્ટ. ઇન્સેક્ટ એટલે જીવજંતુ, એ એક જીવજંતુ છે.
ઇટ વોઝ ઓન ધેટ ફ્લાવર. એ ક્યાં છે? ફ્લાવર પર છે. ઓન એટલે ઉપર. હવે નીચેનું વાક્ય છે ઈટ સાથે વોઝ આવે, કારણ કે આપણે આગળ જોયું કે વોઝ છે એ એક વચનમાં હોય છે. હવે સામે પિક્ચર છે ધે આર ક્રિકેટર્સ. હવે આ તમને આપ્યું હોય ધે અને બ્લેન્ક્સ કરી ક્રિકેટર્સ એસ લાગેલો છે, તો તમે શું લખો? તો કે એ છે વર્તમાન કાળમાં જ છે, કાંઈ આપણને અન્ય શબ્દ પાછળ નથી આપેલા અને આપણને ખબર પડી જ જાય છે કે સિમ્પલ વાક્ય છે. તો વર્તમાન કાળમાં બહુવચન તરીકે શું આવે છે? તો કે આ. ધે વેર ઇન ધ સ્ટેડિયમ. ક્યાં છે? તેઓ સ્ટેડિયમમાં હતા. ધે આર ઓન ધ પ્લેગ્રાઉન્ડ નાઉ. અત્યારે ક્યાં છે? તો કે પ્લેગ્રાઉન્ડમાં છે. તો પેલા બે વાક્ય છે વર્તમાન કાળમાં અને વચ્ચેનું વાક્ય છે ભૂતકાળમાં આપી દીધું. હવે નીચેના પિક્ચર પાછા જોઈએ તો ધીસ ઇઝ અ પેર ઓફ શૂઝ. હવે અહીંયા ધીસ ને ધેટ સાથે શું ઉપયોગમાં આવે છે એ જોયું હતું આપણે કે ધીસ અને ધેટ. ધીસ છે THIS. ધીસ છે એ શું છે? તો કે એક વચન છે. THESE છે એ શું છે? તો કે એ બહુવચન છે. અહીંયા આપણને પેલું પિક્ચર આપ્યું છે ધીસ ઇઝ અ પેર ઓફ શૂઝ. તો ધીસ THIS વાળું છે તો એ શું છે? એક વચન છે. પછી છે ધેટ ઇઝ અ પેર ઓફ સોક્સ. હવે શું કીધું? ધેટ ઇઝ અ પેર ઓફ સોક્સ. ધેટ સાથે પણ શું આવે છે? ઇઝ. ને ધોસ સાથે શું આવશે? આર. ધીસ આર વોલીબોલ. આ શું છે? વોલીબોલ છે. હવે THESE એ બહુવચન છે એટલે એની સાથે શું આવશે? આર. પછી ધોસ આર બાસ્કેટબોલ. તો ધોસનું પણ બહુવચન છે એટલે શું આવશે? વર્તમાન કાળ આર આવશે. હવે આપણને અહીં આપ્યું છે, ચાલો સમજીએ કરીએ. ઉપરોક્ત વાક્યમાં આવતા એમીઝ અને આર ટુ બીના વર્તમાન કાળના રૂપો છે. જો આપણે મેં આગળ કીધું એ રીતે હવે તમને પાછું લખીને આપ્યું છે, એ અંડરલાઇન કરી તમારી બુકમાં બી લખવાનું છે અને આમાં અંડરલાઇન કરવાની રહેશે. તો ઉપરોક્ત વાક્યમાં આવતા એમીઝ અને આર ટુ બીના વર્તમાન કાળના રૂપો છે. તે જ પ્રમાણે વોઝ અને વેર ટુ બીના ભૂતકાળના રૂપો છે. અને વોઝ વેર શું છે? તો કે ટુ બીના ભૂતકાળના રૂપ છે. ટુ બીના રૂપો વાક્યમાં ક્રિયાપદનું કાર્ય કરે છે. ક્રિયાપદનું કાર્ય કરે છે. કર્તાને જોડવાનું કાર્ય કરે છે. તો કે ટુ બીનું રૂપ હોય તો આખું સેન્ટેન્સ બને છે. તો કે કર્તાને અને આખું સેન્ટેન્સ બનાવવામાં મદદરૂપ થાય છે. તો કે ટુ બીના રૂપો વાક્યમાં ક્રિયાપદનું કાર્ય કરે છે. ટુ બી એટલે હોવું. શું થાય? ટુ બી એટલે હોવું. આ બી તમારે લખવાનું રહેશે, અંડરલાઇન કરવાની રહેશે. એમીઝ અને આર એટલે છું, છે, છીએ. જ્યારે વોઝ અને વેર એટલે હતો, હતી, હતું અને હતા. હવે એમીઝ અને આર એટલે છું, છે, છીએ એટલે કે એ વર્તમાન કાળમાં છે અને વોઝ અને વેર એટલે હતો, હતી, હતું અને હતા એ શું છે? તો કે ભૂતકાળમાં છે. હવે નેક્સ્ટ પેજમાં આપણે જોઈશું તો ચાલો સમજીએ કરીને આપણને બીજું આપેલું છે જે કોષ્ટક આપેલું છે. એ કોષ્ટક તમારે તમારી બુકમાં ડ્રો કરવાનું રહેશે, યાદ રાખવાનું રહેશે, તો તમે ગ્રામર શીખી શકશો. ટુ બીના અને ટુ હેવના રૂપ તમારે શીખવા પડશે તો તે આપણે ટેન્સ છે એ કરી શકશું, કાળ છે એ કરી શકશું. તો કે ટુ બીના વર્તમાન કાળના રૂપો. હવે આપણે પહેલાં કયું જોવાનું છે? વર્તમાન કાળના રૂપો. નેક્સ્ટ પેજ ઉપર છે કોઈપણ વાક્યમાં કર્તા તરીકે વપરાયેલ પુરુષવાચક સર્વનામ સાથે ટુ બીના વર્તમાન કાળના રૂપો એમીઝ અને આર નીચે બતાવ્યા પ્રમાણે આપવામાં આવે છે. તમારે આ રીતે કોષ્ટક દોરવાનું છે અને જે સામેનું કોષ્ટક છે એ કન્ટિન્યુ કરી દેવાનું છે. હી પછી સીધું સી લઈ લેવાનું છે તો તમારે આખું કોષ્ટક ડ્રો થઈ જશે. તો શું કીધું? કોઈપણ વાક્યમાં કર્તા તરીકે વપરાયેલ પુરુષવાચક સર્વનામ સાથે. હવે સર્વનામ તરીકે નામના બદલે જે વપરાય છે એને શું કહેવાય છે? તો કે સર્વનામ કહેવાય છે. કોઈ પણ નામ હોય એને આખું જે પેરેગ્રાફ આપેલું હોય તો વારે આપણે નામ લખવાનું નથી રહેતું. તો આપણે શું વાપરીએ છીએ? તો કે નામના બદલે જે સર્વનામ વાપરીએ છીએ કે જે સર્વનામ છે આઈ, વી, યુ, હી, શી, ઇટ, ધે એ આપણે વાપરીએ છીએ. તો એની સાથે શું આવે? એમ, ઇઝ અને આર. તો હવે આ કોષ્ટક જોશું તો પુરુષવાચક સર્વનામ, ટુ બીના વર્તમાન કાળના રૂપો અને અર્થ. શું છે? પુરુષવાચક સર્વનામ છે, ટુ બીના વર્તમાન કાળના રૂપો અને અર્થ. આ રીતે તમારે કોષ્ટક 3 પાર્ટમાં કરી નાખવાનું છે અને આ રીતે ડ્રો કરવાનું છે. તો પહેલાં આઈ સાથે ટુ બીનું વર્તમાન કાળનું રૂપ કયું વપરાય? એમ. આઈ એક જ એવો છે કે મેં આગળ કીધું હતું કે એની સાથે એમ યુઝ થાય છે, હું છું. હવે વી આર આપણે છીએ. હવે વી છે એ બહુવચન છે તો શું આવશે? વી આર આપણે છીએ. યુ આર
તું છે, તમે છો. હવે યુ છે બી બહુવચન છે, આપણે આગળ જોઈ લીધું છે. હી ઇઝ તે છે, તો હી છે એકવચન છે. પુરુષવાચક સર્વનામ અને ટુ બીના વર્તમાન કાળના રૂપોનો અર્થ એ રીતે જ આપેલું છે. સામે પણ તમારે કન્ટિન્યુ કરવાનું છે. શી ઇઝ તેણી છે, ઇટ ઇઝ તે છે, ધે આર તેઓ છે. મેં શું કીધું હતું? હી શી અને ઇટ છે શું છે તો કે એકવચન છે. વી યુ અને ધે એ શું છે? બહુવચન છે. તો એની સાથે આર અને એકવચન સાથે ઇઝ. હવે આઈનું તો આપણને ખબર છે એક જ સાથે એમ આવે. હવે આપણને અહીંયા ઉદાહરણ આપીએ. પેલું આઈ એમ અ ટીચર, હું શિક્ષક છું. હવે આઈ સાથે શું છે? એમ. બીજું વી આર યવર નેફ્યુ, અમે તમારા ભત્રીજાઓ છીએ. હવે ભત્રીજાઓ છીએ, શું એસ લગાડેલો છે તો, અને વી બી છે એટલે શું છે? બહુવચન થઈ ગયું એટલે એની સાથે શું આવ્યું? આર. ત્રીજું યુ આર મિસ્ટર મહેતા, યુ આર એન એન્જિનિયર, તમે શ્રીમાન મહેતા છો, તમે ઇન્જિનિયર છો. તો યુ સાથે શું આવે તો કે આર, બંનેમાં આર જ મૂકેલો છે. ચોથું હી ઇઝ ઈશ્વર, હી ઇઝ માય ફ્રેન્ડ, તે ઈશ્વર છે, મારો મિત્ર છે. હી સાથે એક વચન ઇઝ. પાંચમું શી ઇઝ સેજલ, શી ઇઝ માય સિસ્ટર ઇન લો, તેણી સેજલ છે, તેણી મારી નણંદ છે. શી સાથે શું આવે? ઇઝ. ધે આર માય ક્લાસમેટ, તેઓ મારા સહાધ્યાયીઓ છે. ક્લાસમેટ સહાધ્યાયીઓ. ધે શું આવશે? ધે આરે આર આવશે. 7 ઇટ ઇઝ અ ડોગ, ઇટ ઇઝ માય પેટ. હવે ડોગ છે એ પ્રાણીનું નામ આપેલું છે તો કે ઇટ ઇઝ અ ડોગ, ઇટ ઇઝ માય પેટ, તે કૂતરો છે, મારો પાલતુ છે. હવે આપણને ચાલો સમજીએ કરીને આપેલું છે. જો વાક્યમાં કર્તા તરીકે એક નામ વ્યક્તિનું નામનો ઉપયોગ હોય તો ઇઝ વાપરવું. જો વાક્યમાં કર્તા તરીકે બે કે વધુ નામ હોય તો આર વાપરવું. શું કીધું છે? જો વાક્યમાં કર્તા તરીકે એક નામ વ્યક્તિનું નામનો ઉપયોગ થયો હોય તો ઇઝ વાપરવું. શું કીધું? ઇઝ વાપરવાનું. જો વાક્યમાં કર્તા તરીકે બે કે વધુ નામનો ઉપયોગ થયો હોય તો આર વાપરવાનું છે. આપણે આગળ શીખ્યા એ રીતે, ખાલી આપણને અહીંયા લાઈનથી આપેલું છે તો કે બહુવચનમાં આર. ખાલી તમારે સિમ્પલી યાદ રાખવાનું છે બહુવચનમાં ટુ બીનું રૂપ, વર્તમાનનું રૂપ આર અને એકવચનમાં ઇઝ. હવે ઉદાહરણ આપ્યા. ધીરજ ઇઝ અ બાર્બર, ધીરજ એક નામ છે. શું છે? ધીરજ એક નામ છે, કોઈ પણ વ્યક્તિનું નામ છે તો ઇઝ આવે છે. શું કામ? કારણ કે એક વ્યક્તિનું નામ છે અને એ એકવચન છે. બીજું નૈના ઇઝ એ નર્સ, નૈના એક નામ છે, એ ફિમેલનું નામ છે, ગર્લનું નામ છે. ત્રીજું સચિન એન્ડ વિરેન્દ્ર આર ક્રિકેટર. હવે અહીં આપણને બે નામ આપેલું નામ છે તો એની મતલબ એક નથી નામ, કેટલા છે? એકથી વધુ, એટલે બે નામ આપેલા છે એટલે શું આવશે? આર. સચિન એન્ડ વિરેન્દ્ર બે નામ છે. ચોથું રાજ રવિ એન્ડ રિયા આર કઝિન, રાજ રવિ એન્ડ રિયા બેથી વધુ નામ છે. તો આજે આપણે ટુ બીના જે વર્તમાન કાળના રૂપો છે એ જોયા છે, પણ આગળ હજુ આપણે જે એ ડીપમાં જોવાનું છે. ત્યાં સુધી તમારા વિડીયો જોવાનો છે અને સમજવાનો રહેશે. જે લખવાનું કીધું છે એ લખી નાખવાનું છે. પાર્ટ 1માં આપણે આટલા સુધી કરશું. થેન્ક યુ એવરીવન.